જય શ્રી વિશ્વકર્મા દાદા, દાર એસલામ, ટાન્ઝાનિયા. આપણા કૃષ્ણાબેન બકરાનિયા અને હેતલબેન મેવાડા. કૃષ્ણાબેન છેલ્લા 30 વર્ષથી આ સેવા આપે છે. હેતલબેન હમણાં સ્ટાર્ટ કર્યું છે અને બીજા બે બેને છે કે મહિનામાં 2 ફેરે વાઘા બદલાવે અને બધા શણગાર કરે. અને જો કેવા ફાઇન લાગે છે આપણા વિશ્વકર્મા દાદા. તમને વિશ્વકર્મા બધાને આશીર્વાદ આપે. આપણું આ મંદિર દાર એસલામ ટાન્ઝાનિયામાં છે. તમે દાર એસલામ ફરવા આવો તો આપણા મંદિરે જરૂર આવજો. આપણી પાસે અહીંયા 2 મૂર્તિ છે. એક મૂર્તિ અહીંયા છે આ મોટી, જેની બધી આરતી ભજન બધા ભજન થાય, આરતી થાય અને દરરોજ એની આરતી થાય, દરરોજ એની પૂજા થાય. તમે દાર એસલામ આવો, તમને ગમશે. જો આપણા વિશ્વકર્મા દાદા કેવા ફાઇન લાગે છે. થેન્ક્સ ટુ આપણી 2 બહેનો અને બીજા 2 બહેનો છે, એ પણ બધી આ સેવા આપે છે. આપણે બધા ભગવાન છે આપણી પાસે, પણ આજે તમને હું આ દર્શન માટે વિશ્વકર્મા દાદાની ફિલ્મ ઉતારું છે. મારું નામ દીપક જોશી છે. ઝાંઝીબારનો છો અને કેનેડાનો છો, પણ હું તમારો ફેમિલીમાં જમાઈ થાઓ, કારણ કે મારી વાઈફ તમારા સુથારની દીકરી છે. ઉર્વશી નવનીતલાલ અમરાનિયા અને ઉષાબેન અમરાનિયાની દીકરી છે. પણ મારા માટે બધાને હું રિસ્પેક્ટ આપું છું, તમને આપું છું. અને એક પ્રાઉડ ફિલિંગ છે કે વિશ્વકર્મા જયંતિ જ્યારે પણ આવે આપણે બધા ભેગા થઈને આપણે બધી એની પૂજા કરે. હું જ્યાં પણ હોઉં, દાર એસલામમાં આવું તો અહીંયા દાર એસલામમાં આવું, કેનેડામાં આવું તો કેનેડા જાઉં. અને જ્યાં પણ આપણા વિશ્વકર્મા જયંતિ આવે, કેમ નહીં, આપણું ધર્મનું છે. આપણા ભાઈઓ બહેનોને બધા ભગવાન આશીર્વાદ આપે, તમારા છોકરાને આશીર્વાદ આપે. તમે બધા આપણે સાથે મળીને બોલો જય વિશ્વકર્મા દાદા. અને બધાને જય શ્રી કૃષ્ણ અને દાર એસલામ ટાન્ઝાનિયા. થેન્ક યુ. અને જરાક અમને દેખાડું આપણી વિડીયો આપણા વિશ્વકર્મા દાદાની. તમારા દર્શન માટે આ વિડીયો ઉતારું છું. અને મને અહીંયા 2-3 જણ ભાઈઓ બહેનોને કીધું છે કે જ્યારે આપણે વિશ્વકર્માની દાદાની ઘણી ફેરે આપણે એની આરતી ને પૂજા કરતા હોય ને, તો આ ઘુમટ છે ને, આ બાયણું બંધ હોય, બારી આ કાચની બારી બંધ હોય, પણ ઓટોમેટિકલી ભગવાનની શક્તિથી આ એની મેળે ઘુમટ ફરવા માંડે છે. ઓકે, એટલે આ આશીર્વાદ છે ને આપણે સાક્ષાત ખબર પડે છે કે આપણા ભગવાન અહીંયા જ છે અને આપણે આશીર્વાદ દઈએ છે. તો તમે બધા આ વિડીયો જો, બધા બોલજો સાથે જય શ્રી વિશ્વકર્મા દાદા. દાર એસલામ ટાન્ઝાનિયામાં છે આ મૂર્તિ. અને બધાને વિશ્વકર્મા દાદા આશીર્વાદ દે. જય શ્રી કૃષ્ણ ને જય વિશ્વકર્મા દાદા. થેન્ક યુ.